નમસ્કાર મિત્રો તમે અગાઉ વોટ્સએપના માધ્યમથી દર શનિવારે જે ઓનલાઈન ટેસ્ટ આપતા હતા તે હવે તમારે કોન્વેજીનિયસ નામની નવી એપ્લિકેશન છે એમાં આપવાની થાય છે. હવે તમે આ ટેસ્ટ છે વોટ્સએપના માધ્યમથી આપી શકશો નહીં. તો આ નવી એપ્લિકેશન છે કોન્વેજીનિયસ, એ તમારે મોબાઈલમાં કઈ રીતે ઇન્સ્ટોલ કરવી, તેમજ ઇન્સ્ટોલ કર્યા બાદ વિદ્યાર્થી તરીકે કઈ રીતે રજિસ્ટ્રેશન કરવું, અથવા તો તમારે અગાઉ રજિસ્ટ્રેશન કરેલું હોય તો કઈ રીતે ટેસ્ટ આપવી, આ તમામ બાબતો છે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો આપ આ વિડીયો છે પૂરો જોશો, તેમજ વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો ચાલો જોઈએ. તો મિત્રો એના માટે તમારે તમારા ફોનમાં કોઈ પણ એક બ્રાઉઝર છે ઓપન કરવાનું રહેશે. જેમ કે મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર છે ઓપન કરેલ છે. ત્યારબાદ તમારે ઉપર સર્ચ બારમાં લખવાનું રહેશે વેબ કોન્વેજીનિયસ. આ લખ્યા બાદ જે પેજ ખુલેમાં તમે થોડા નીચે આવશો એટલે તમે જોઈ શકો છો કે લખેલું છે કોન્વેજીનિયસ. હવે મિત્રો આ જે કોન્વેજીનિયસ લખેલ છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું એક પેજ ખુલશે. ત્યાં તમારે અહીંયા છે તમારો મોબાઈલ નંબર છે એ લખવાનો રહેશે, બરોબર. જો તમે અગાઉ વોટ્સએપના માધ્યમથી ટેસ્ટ આપેલું હોય તો તમે એ મોબાઈલ નંબરનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો તમે નવા મોબાઈલ નંબરથી નવેસરથી પણ રજિસ્ટ્રેશન કરી શકો છો, બરોબર. તો અહીંયા મોબાઈલ નંબર છે એ લખી દઉં છું અને ત્યારબાદ નીચે લખેલ છે સેન્ડ ઓટીપી, એના પર ક્લિક કરવાનું રહેશે. એટલે મિત્રો અહીં જોઈ શકો છો કે ઓટીપી છે આવી ગયો છે. તમે એને કોપી કરીને પણ પેસ્ટ કરી શકો છો, અથવા તો નીચે લખેલ છે અલાવ, તો હું અલાવ પર ક્લિક કરું તો ઓટીપી છે ઓટોમેટિક લઈ લેશે, બરોબર. ને તમારી સામે આ રીતે એક નવું પેજ ખુલશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ નંબરથી અગાઉ એક વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થયેલું છે જેનું નામ અહીંયા બતાવે છે, બરોબર. હવે મિત્રો પ્રથમ આપણે જોઈ લઈએ કે આ એપ્લિકેશન છે કઈ રીતે ઇન્સ્ટોલ કરવી. તો અહીંયા તમે જોઈ શકો છો કે લખેલ છે એડ કોન્વેજીનિયસ ટુ યોર હોમ પેજ, એની બાજુમાં લખેલ છે ઇન્સ્ટોલ. ત્યાં ક્લિક કરીને પણ તમે આ એપ્લિકેશન છે ઇન્સ્ટોલ કરી શકો છો, અથવા તો અહીંયા 3 ટપકા ઉપર બતાવેલા છે ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીં લખેલ છે ઇન્સ્ટોલ એપ. ત્યાં ક્લિક કરીને પણ તમે આ એપ્લિકેશન છે એ ઇન્સ્ટોલ કરી શકો છો. ત્યાં ક્લિક કરશો એટલે લખેલું આવશે ઇન્સ્ટોલ એપ કોન્વેજીનિયસ. હવે આપણે ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરશું એટલે તમે જોઈ શકો છો કે આ એપ્લિકેશન છે એ મારા ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગઈ છે, બરોબર. તો આ એપ્લિકેશન છે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ આપણે એને ફોનમાં જ્યાં હોય ત્યાંથી શોધીને ઓપન કરીશું. એટલે ફરી પાછા આપણે જે કોન્વેજીનિયસનું પેજ હતું એ પેજ ઉપર આવી જશું, બરોબર. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આ મોબાઈલ નંબરમાં એક વિદ્યાર્થી છે એનું રજિસ્ટ્રેશન થઈ ગયેલું છે અને એનું નામ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે જો મિત્રો તમે અન્ય એક વિદ્યાર્થી ઉમેરવા માંગતા હોય આના સિવાયનો, તો નીચે લખેલ છે અન્ય એક વિદ્યાર્થી ઉમેરો, તેના ઉપર ક્લિક કરશો એટલે જે મેસેજ છે નીચે લખાઈને આવી જશે. ત્યારબાદ તમારે એરા ઉપર ક્લિક કરવાનું રહેશે, બરોબર. એટલે મેસેજ આવશે કૃપા કરીને વિદ્યાર્થીનો શાળાનો યુડાઇસ કોડ લખો અને મોકલો. હવે જો મિત્રો તમે અગાઉ રજિસ્ટ્રેશન ન કરેલું હોય તો એના માટે શું કરવાનું, તો જ્યારે તમે આ એપ્લિકેશન ઓપન કરીને નમસ્તે લખશો એટલે તમારે સીધો જ તમારી શાળા છે એનો યુડાઇસ કોડ માગશે, બરોબર. તો તમારે છે તમારી શાળાનો યુડાઇસ કોડ છે એ લખીને મોકલી દેવાનો રહેશે. જેમ કે હું અહીંયા મોકલું છું, બરોબર. આપણે એને મોકલી દઈએ તો તમે અહીં જોઈ શકો છો કે જે શાળાનો તમે યુડાઇસ કોડ લખેલો છે તે શાળાનું નામ, યુડાઇસ કોડ, તાલુકો અને જિલ્લો તમામ બાબતો અહીં આવી ગઈ છે. જો આ તમારી શાળા હોય તો હા આ મારી શાળા છે એના પર ક્લિક કરીને મોકલવાનું રહેશે, અને ના હોય તો નીચેનો બીજો ઓપ્શન છે એ તમારે મોકલવાનું રહેશે. તો અહીંયા મારે છે આ મારી શાળા છે એટલે હા આ મારી શાળા છે, એના પર ક્લિક કરીને હું એને મોકલી દઈશ, બરોબર. ત્યારબાદ આવી ગયું છે કૃપા કરીને વિદ્યાર્થીનું વર્તમાન ધોરણ પસંદ કરો, એટલે કે વિદ્યાર્થી જે ધોરણમાં અભ્યાસ કરતો હોય તે ધોરણ છે આપણે પસંદ કરવાનું છે. જેમ કે મારે અહીંયા ધોરણ 8 છે, એના પર ક્લિક કરીને એને મોકલું છું, બરોબર. તો આવી ગયું છે કે વિદ્યાર્થીનું પહેલું નામ શું છે. મિત્રો અહીંયા તમારે આખું નામ લખવા નથી પણ ફક્ત તમારું જ નામ લખવાનું છે. જેમ કે હું અહીંયા લખું છું અને એને મોકલું છું, બરોબર. તો તમે અહીં જોઈ શકો છો કે મેસેજ આવી ગયો છે કૃપા કરીને યાદીમાંથી વિદ્યાર્થીનું પૂરું નામ અને જન્મ તારીખ પસંદ કરો. એટલે અહીંયા જે કાંઈ આપણને નામ મળ્યા છે એમાં જે વિદ્યાર્થીનું નામ છે એ અને એની જન્મ તારીખ છે સાચી હોય એ આપણે જોઈ લેવાની છે. એ સાચી હોય તો આપણે એના પર ક્લિક કરીને આપણે એને મોકલી દેવાનું છે. જો ન હોય તો આપણે બીજો મેસેજ છે વિદ્યાર્થીનું નામ મળ્યું નથી, માહિતી ફરી દાખલ કરો એ મોકલવાનું છે, બરોબર.
તો આપણે એને મોકલીએ. તમે જોઈ શકો છો કે એક વિદ્યાર્થીનું રજીસ્ટ્રેશન અગાઉ થયેલું હતું અને બીજા વિદ્યાર્થીનું નામ પણ અહીંયા આવી ગયું છે, બરોબર. અને ઉપર મેસેજ પણ આવી ગયો છે જે વિદ્યાર્થીનું નામ છે તે, કે દર અઠવાડિયે તમે અહીંયા પ્રેક્ટિસ કરી શકશે. ત્યારબાદ આપણે જે વિદ્યાર્થીને ટેસ્ટ આપવા માંગતો હોય તે વિદ્યાર્થી પર હું ક્લિક કરીને મોકલું છું. તો આ મેસેજ આવી ગયો છે કે આ વિદ્યાર્થી માટે શું તમે પ્રેક્ટિસ શરૂ કરવા માંગો છો, એટલે કે ટેસ્ટ આપવા માંગો છો. જો તમે ટેસ્ટ આપવા માંગતા હોય તો તમારે હા ઉપર ક્લિક કરીને એને મોકલવાનું રહેશે, બરોબર. એટલે તમારી ટેસ્ટ છે એ શરૂ થઈ જશે. લખેલ છે હસતા ચહેરા સાથે શરૂ કરો. અહીં પ્રશ્ન 1 છે, દરિયાઈ ખોરાક ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત ઉદ્યોગનું ઉદાહરણ છે. તો એના માટે જે 4 ઓપ્શન છે એમાંથી જે સાચો ઓપ્શન હોય એ તમારે ક્લિક કરીને મોકલી દેવાનો છે, બરોબર. હું મોકલી દઉં છું એટલે તમને બીજો પ્રશ્ન આવશે. એ રીતે મિત્રો જે કંઈ પ્રશ્નો હશે 8 કે 10 એ તમામ પ્રશ્નો છે વારા પરથી આવી જશે. અને ત્યારબાદ આ ટેસ્ટનું રિઝલ્ટ પણ તમને અહીંયા આપી દેશે, કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા. તમારા જે ખોટા પ્રશ્નો હશે એના સાચા જવાબ પણ તમને મળી જશે, બરોબર મિત્રો. તો આ રીતે તમારી સામે દર શનિવારે નવી ટેસ્ટ આવશે, જેના માટે તમારે નમસ્તે અથવા તો હેલો લખીને મોકલવાનું રહેશે. અને ત્યારબાદ જે વિદ્યાર્થી માટે ટેસ્ટ આપવા માંગતા હોય તે વિદ્યાર્થી સિલેક્ટ કરીને મોકલતા તે વિદ્યાર્થી માટે તમે ટેસ્ટ આપી શકશો. ઓકે મિત્રો, જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા વિડીયો છે આપને મળતા રહે. આભાર, ફરી મળીશું.